આજનો મહાપર્વ મહાશિવરાત્રિનો પર્વ નિમિત્તે પહેલે તો હું સર્વે શિવભક્તોને હિન્દુઓને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના પાછું છું અને માંડવી શહેર મધ્યે આજથી છેલ્લા 10 વર્ષથી આ 10મું વર્ષ છે છેલ્લા 10 વર્ષથી મહાશિવરાત્રિ શોભાયાત્રાનું ભવ્યાતિભવ્ય આયોજન થાય છે અને આ વર્ષે પણ ભવ્યાતિભવ્ય શોભાયાત્રાનું આયોજન થયો અને માંડવી શહેર તેમજ તાલુકામાંથી હજારોની સંખ્યામાં શિવભક્તો પધારેલ અને શોભાયાત્રાના દર્શનનો લાભ લીધેલ અને માંડવી શહેરમાં તમામ જ્ઞાતિજનો દ્વારા વિવિધ સ્થળોએ સેવા કેમ્પો ચલાવેલ અને એક અનેરો જ ઉત્સાહ આ વખતે બતાવવામાં આવ્યો. કારણ કે છેલ્લા 2 વર્ષથી કોરોના મહામારીના લીધે માંડવીમાં બીજા કોઈ ફંક્શનો જાહેર કાર્યક્રમો થયા નહોતા, પણ મહાદેવની કૃપાથી ગયા વર્ષે પણ આપણે કોરોના મહામારી નડી નહોતી અને આ વર્ષે તો વિશેષમાં કાર્યક્રમ થયા અને બધા શિવભક્તો હર્ષોલ્લાસથી આ શોભાયાત્રાનો લાભ લીધો. ખાસ કોણ ઉપસ્થિત રહ્યા હતા આજના પ્રસંગે? મહાનુભાવોમાં વિનોદભાઈ ચાવડા સાંસદશ્રી તેમજ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના સુપુત્ર કુલદીપસિંહ જાડેજા, સરકારી કચ્છ જિલ્લાના સરકારી વકીલ DGP KC ગોસ્વામી સાહેબ અને નખત્રાણાથી સંતો પધારેલ અજિતેન્દ્રજી મહારાજ, બ્રહ્માકુમારીના બહેનો પણ પધારેલ, સ્વામિનારાયણના સંતો પણ પધારેલ અને ભારત હિન્દુ યુવા સંગઠનના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા વિશેષ ઉપસ્થિત રહી અને આજના પર્વ સમયે જે હિન્દુઓ જે સંસ્કૃતિ ભૂલી ગયા છે એને યાદ અપાવેલ અને તમામ મંચસ્થો મહાનુભાવોએ આજના પર્વ નિમિત્તે પોતપોતાનું ઉદ્બોધન આપેલ. શોભાયાત્રા ક્યાંથી ક્યાં સુધી નીકળી? આ શોભાયાત્રા જ્ઞાનગીરી ન્યૂનગીરીજી મઠ આઝાદ ચોકથી સ્ટાર્ટ થઈ અને માંડવી શહેરના મુખ્ય માર્ગોથી પસાર થઈ અને પરત આઝાદ ચોક મળતે ધર્મસભા રૂપી પૂર્ણાહુતિ કરવામાં આવેલ, તેમાં તમામ મહેમતસ્થો મહાનુભાવો સંતો મંતોએ પોતપોતાનું ઉદ્બોધન આપેલ. માંડવી પીઆઈ પોલીસ સ્ટાફના તમામ સ્ટાફને અને તેમજ વિશેષમાં શ્રી PI શ્રી RC ગોયલ સાહેબનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે એમની સૂઝબૂઝથી હજારોની સંખ્યા ભલે હતી પણ નિયમનો પાલન કરાવેલ અને ખડે પગે પોતે રહી અને ધર્મસભામાં એમનું મહાશિવરાત્રિ ગ્રુપ દ્વારા સન્માન પણ કરવામાં આવેલ. આજ મેં અપને યુવા સાથીઓ કા, હિન્દુ યુવા સંગઠન કા કોટ ઉપર આભાર પ્રગટ કરતા હું કે પિછલે કઈ વર્ષો સે इस रैली का, इस महाशिवरात्रि पर्व का आयोजन विभिन्न सनातन समाज के लोगों के द्वारा होता रहा है मांडवी में, और इसमें हर जाति हर समाज का व्यक्ति जुड़कर अपनी महत्वपूर्ण भूमिका को निभा रहा है और एक नया संदेश दे रहा है कि जो सनातन समाज में जो विभिन्न जातियों में बटा हुआ समाज है वह गलत है, हम ऐसे नहीं हैं, हमारी व्यवस्था ऐसी नहीं है, हम एक सनातन समाज का निर्माण जो पहले था हम उसे नए रूप में राष्ट्र के सामने विश्व के सामने प्रस्तुत करेंगे, जहाँ एकता होगी, समानता होगी, सामंजस्य होगा, समरसता होगी, और इसी को लेकर हम सब मिलकर इस प्रकार की रैलियों का आयोजन आगे भी करते रहेंगे. हमारा संगठन और उसके राष्ट्रीय अध्यक्ष श्री रघुवीर सिंह जाडेजा और मेरे विभिन्न पदाधिकारी और विभिन्न जातियों के प्रमुख वो सब इस प्रयास में जुटे हुए हैं कि इसका प्रारंभ हम मांडवी से करें और समूचे देश पर इस प्रकार की व्यवस्था आगे चले जिससे हमारे राष्ट्र का निर्माण, हमारे सनातन समाज की खूबसूरती સુંદરતા લોકો કે સામે પ્રસ્તુત હો. આજે આપે જે જોઈ શોભાયાત્રા શ્રી જ્ઞાનગીરી નિર્મળગીરીજી મઠ માંડવી દ્વારા અને સમસ્ત હિન્દુ સમાજના સહયોગથી તમે આજે જે શોભાયાત્રા જોઈ એમાં વિવિધ મત સંપ્રદાય જાતિ ભાતિના લોકોએ હિન્દુ બનીને ખૂબ જ વિવેકપૂર્વક શિસ્તપૂર્વક જે શોભાયાત્રા કરી, રંગે ચંગે આજે જે શિવરાત્રી ઉજવી, આવી જ શિવરાત્રી આખા ગુજરાત આખા ભારતમાં ઉજવાય. કારણ કે માંડવી હંમેશા હિન્દુત્વનું નેતૃત્વ કર્યું છે અને માંડવીની આ શોભાયાત્રા પણ આખા ગુજરાત માટે એક દ્રષ્ટાંત બની રહી છે
के हिंदू समाज पर एकजूट बनी अने पोताना उत्सवों उजवी सके छे। तो आजना दिवसे आपना माध्यम थी हिंदू समाज ने एज संदेश छे कि बहुतंत बलवंत साथे रहीशू तो बलवान रहीशू मजबूत रहीशू अने जो जातियों में तूटशू तो चौक्कस विनाश थशे। ई आपना माध्यम थी आजना दिवसे हिंदू समाज ने संदेश छे। स्टेज पर आपणे जे मांडवीना जे एक समयना जे बे आपणे हस्तीओ विसराई रह्या छे एवी सकी दो। बिल्कुल, जो जे समाज पोताना इतिहास ने भूली जाय छे ई समाज माटे भविष्य तो अंधकारमय होय ज छे पर वर्तमान पण धूंधळू देखाय छे। मांडवीनो खूब ज भव्य अने गौरवपूर्ण इतिहास रहेलो छे कि जे ते समय ખેંગારજી બાવા દ્વારા માંડવીની સ્થાપના કરવામાં આવી ત્યારે માંડવીના વાવટા વહાણવટી વાવટાઓ યુરોપ સુધી ફેલાયેલા હતા અને આ જ વાવટાઓનું આ જ વહાણવટીનું નેતૃત્વ કરનાર આજે અમે કાંજી માલમને યાદ કરીએ કારણ કે માંડવી કાંજી માલમને ભૂલી ગયું છે। વાસ્કોદી ગામાને વિશ્વ યાદ કરે છે પણ વાસ્કોદી ગામાને આફ્રિકાથી ભારત સુધીનો જે જળમાર્ગ બતાવનાર કાંજી માલમને માત્ર માંડવી નહીં કચ્છ નહીં પણ ગુજરાત ભૂલી ગયું છું। આજે કાંજી માલમને યાદ કરવામાં આવ્યા કે ક્યાંક માંડવીનો ખારવા સમાજ પોતાની અસ્મિતાને યાદ કરી અને ફરી પાછું વહાણવટી ક્ષેત્રે આગળ આવે અને ખાસ જેને વિશેષ કરીને અમે આખો વિષય જેના માટે લીધો એવી જેઠીબાઈ માંડવીની ખતરાણી જેઠીબાઈ જેને પોર્ટુગીઝ સરકારે બાંદ જેઠીથી નવાજ્યા હતા કે જે તે સમયે દીવમાં પોર્ટુગીઝોની સત્તા હતી ત્યારે ખૂબ જ ધર્માંતરણ થતું હતું અને આ ધર્માંતરણ સામે માંડવીની ખતરાણીએ સંઘર્ષ કર્યો અને પોર્ટુગીઝ જઈ અને આ ધર્માંતરણ સામે માંડવીની ખતરાણીએ સંઘર્ષ કર્યો અને પોર્ટુગીઝ જઈ અને ત્યાંની રાણીને કીધું કે તમારા રાજમાં અંધકાર છે આને તમે બંધ કરો અને પોર્ટુગીઝની મહારાણીએ એક માન આપ્યું જેઠીબાઈને કે જેઠીબાઈના ઘર પાસેથી જ્યારે પણ પોર્ટુગીઝ સરકારનો કોઈ પણ અમલદાર નીકળશે પોતાની ટોપી ઉતારી નાખશે। પણ આ જેઠીબાઈને જે યાદ કરવા પાછળનું કારણ હતું કે માંડવીની ખત્રી કલા હતી, માંડવીની બાંધણી કલા હતી કે આજે જે વર્લ્ડ ફેમસ બાંધણી જેણે કચ્છને ગૌરવ અપાવ્યું છે આ બાંધણી ખત્રી સમાજ દ્વારા વિકસાવવામાં આવી હતી। પણ આજે માંડવીની ખત્રી બજારમાં ખત્રીઓની ખૂબ જ નહિવત દુકાનો છે। તો જેઠીબાઈના માધ્યમથી અમે આજે ખત્રી સમાજને જગાવવાનો પ્રયત્ન કર્યો કે તમારી જે ધરોહર છે એના તરફ પાછા વળો અને જેઠીબાઈને યાદ કરો કારણ કે જેઠીબાઈ એ માંડવીનો પરિચય છે, વિશ્વના ઇતિહાસમાં જેઠીબાઈનો ઉલ્લેખ છે પણ માંડવીમાં ક્યાંય જેઠીબાઈનો ઉલ્લેખ નથી। તો માંડવીની અસ્મિતાને જગાડવાનો આજનો શિવરાત્રિનો પર્વ એનું માધ્યમ બન્યો કારણ કે અમારું લક્ષ્ય જ છે, બસંતગીરીજીનું લક્ષ્ય જ છે કે હિન્દુ સમાજ એકજૂટ બને અને હિન્દુ સમાજની ઇતિહાસ જાગે, અસ્મિતા જાગે અને પોતાના ઇતિહાસના જે સવર્ણ અક્ષરો છે એને હિન્દુ સમાજ પાછા વર્તમાનમાં નવી સાહિત્ય લખે આવા ઉદ્દેશ્ય સાથે મહંત શ્રી બસંતગીરીજીના સફળ નેતૃત્વમાં રાજાભાઈ પરમાર અને એમની આખી ટીમ જે શિવરાત્રિ ગ્રુપ છે આખે આખું બધાના નામ લઈશ તો ખૂબ જ મોટું લઈશ છે, આ બધાની અથાગ મહેનતથી પ્રયત્નોથી આજનો શિવરાત્રિનો જે કાર્યક્રમ છે એ ખૂબ જ શાંતિ અને સુમેળથી આજરોજ પવિત્ર મા મહિનાની આ મોટી શિવરાત્રિના દિવસે સર્વ માંડવીવાસી તથા સમગ્ર કચ્છ અને આખા દેશના વાસીઓને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અને કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજના સમાજરત્ન પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ બાપુની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ। આજે બાપુને બારગામ જવાના હોતા એમના સુપુત્ર જે ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને સત્તાપક્ષના નેતા કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા આ પ્રસંગે હાજર રહ્યા હતા અને સર્વ માંડવી નગરવાસીઓ તથા તાલુકાવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી। સાથે ધામધૂમથી આટલી સરસ કચ્છમાં લગભગ આના જેવી શોભાયાત્રા ક્યાંય નીકળતી નહીં હોય આજે નાગનાથ દાદા અને શિવની કૃપાથી માંડવીને સુખ સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય સારું આપે એવી શુભેચ્છા સર્વને સાથે સર્વ સમાજના
પ્રમુખો અને સર્વ સમાજ સામાજિક તથા રાજકીય આગેવાનો જે આ અને સાથે નાગરિકો જોડાયા હતા એ બધાને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ભારત માતા કી જય. હર હર મહાદેવ. જય હર બોલે. ઓમ નમો શિવાય. આજ મહાશિવરાત્રિના પાવન પર્વે આપણે જે સમસ્ત હિન્દુ સમાજ સનાતન ધર્મના સમાજે જે આપણે આ કાર્યક્રમ ગોઠવ્યું છે એ દર વર્ષે ગોઠવે છે એના બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને મહાશિવરાત્રિની શુભેચ્છાઓ. જ્યારે આજે આપણે સવારથી જ સામિયો ચાલી રહ્યો છે આપણે મહાશિવરાત્રિ પર્વનું આખા માંડવી શહેરમાં, ત્યારે માંડવીની જનતા અને તાલુકાની જનતા એ બહુ ઉત્સાહથી આ પર્વને ઉજવી રહી છે, ત્યારે આ બધું જોઈ બહુ ખૂબ આનંદ થાય છે. અને આપણે ત્યારે પોલીસે બહુ સારામાં સારો બંદોબસ્ત અને વ્યવસ્થા ગોઠવી છે. એ માટે પોલીસ બંદોબસ્ત માટે પ્રશાસન, PI શ્રી, SP સાહેબ શ્રી, એમનું ખૂબ ખૂબ આભાર.